એડમિનિસ્ટ્રેશન. તો કેપ્સ્યુલ અને ટેબ્લેટમાં શું તફાવત છે અને કેપ્સ્યુલ ડોઝેસ ફોર્મ ક્યારે બેટર ગણાય ટેબ્લેટ કરતાં, એનું આપણે ડિસ્કસ કરીશું. Now write down the definition part. We will cover small definition of this capsule. So it is solid dosage form which is containing one or more medicinal substances and inert materials. You are knowing about inert ingredients, excipients. Inert ingredients means excipients which are not having therapeutic effectiveness but used in the formulation as having different role in the formulation. So maybe you are knowing there are different types of capsules available in the market. Hard gelatin, soft gelatin, enteric coated, HPMC capsule, પુલ્લુલાન capsules. આ બધા પહેલાં મેઇન કન્સેપ્ટ હાર્ડ ને સોફ્ટના હતા. એના પહેલાં હાર્ડનો કન્સેપ્ટ હતો, હાર્ડ પછી સોફ્ટનો આવ્યો. સોફ્ટ પછી HPMC જે વેગન કેપ્સ્યુલ કહેવાય છે કે જે એનિમલ ઓરિજિન નથી. ધેન પીપલ મૂવ ટુ પુલ્લુલાન capsules. પુલ્લુલાન ઇઝ ઓલ્સો ગમ, પોલિસેકેરાઇડ ગમ. ધેન પીપલ move to some controlled release specified delayed release dosage form like enteric coated capsules. We have already studied this enteric coated tablet having specific on-site of action in the intestine. They are remaining in undisturbed conditions in stomach, but whenever there is intestinal pH they start to disintegrate and dissolve to provide the therapeutic effectiveness. Already we have discussed about this. So do you know which type of material are used not used for the capsule filling? Capsule filling માટે કયા મટીરિયલ વેલિડ ના ગણાય? તો હાઈલી એક્સ્ટ્રીમલી સોલ્યુબલ જે મટીરિયલ છે ને એની કેપ્સ્યુલ ના બને કોઈ દિવસ. એમાં નામ લખી દો, KCl, KBr, આયોડિન, કેમ કે આમાં શું થાય છે, કેમ આ યુઝફુલ નથી કે જ્યારે બોડીમાં જાય ત્યારે કેપ્સ્યુલ તો શું થાય, સેલ એનો જે ઉપરનો જે જિલેટિનનો સેલ હોય એ સેલ છે ને ડિગ્રેડ થઈ જાય, પણ એમાંથી જે મટીરિયલ રિલીઝ થાય છે ફાસ્ટ સોલ્યુબલ એ છે ને ઇરિટેશન કરે છે સ્ટમકમાં કે બીજા કોઈ ઇન્ટેસ્ટિનલ પાર્ટમાં. તો ધીસ એક્સ્ટ્રીમલી સોલ્યુબલ મટીરિયલ આર નોટ યુઝ ફોર ધી capsule dosage form. It is one type of pre-formulation aspect. Now another material which are also not used for the capsule dosage form કયા છે તો લખી દો નામ, એટલે એની પહેલાં ડેફિનેશન લખો પછી હું કવર કરાવું છું. હાઈલી એફ્લોરેસન્ટ અને ડેલિક્વિસન્ટ. એફ્લોરેસન્ટનો મતલબ ખબર છે? એફ્લોરેશન મટીરિયલ જો સેલ હોય ને, જિલેટિન સેલ, સપોઝ આ કેપ્સ્યુલ છે, અહીંયા એનું લોકિંગ છે, બરાબર? તો આ જિલેટિન સેલની ઇલાસ્ટિસિટી ને પ્લાસ્ટિસિટી બરોબર મેન્ટેન થવી જોઈએ, તો જ એની ટેન્સાઇલ સ્ટ્રેન્થ મેન્ટેન થાય અને બોડીમાં જતા સુધી ઇન્ટેક્ટ રહે. પણ એવું થાય કે કેપ્સ્યુલ બનાવી હોય ને સ્ટ્રીપમાં પેકિંગ કરી હોય કે બોટલમાં પેકિંગ હોય અને એના પહેલાં જે સોફ્ટ થઈ જાય કે ઓગળી જાય, તો એવું ના થવું જોઈએ. તો ઘણા બધા મટીરિયલ એવા છે કે જે એટમોસ્ફેરિક કન્ડિશનની કોન્ટેક્ટમાં આવતા કે કોઈ આ જિલેટિન જોડે કોન્ટેક્ટમાં આવતા તે બહુ સોફ્ટ બની જાય છે. તો એવા મટીરિયલ સાથે આ કેપ્સ્યુલ ડોઝેસ ફોર્મ નથી. તો આનો મતલબ એપ્લિકેશનનો શું થાય કે જિલેટિન સેલને વધારે પડતી સ્મૂથ બનાવી દે. જિલેટિન છે ને એક પ્રોસેસિંગથી બને છે,
અને એનું લેયરિંગ થઈને પછી એનો સેલ બને છે. હમણાં આપણે સ્ટડી કરશું ટાઈપ એ અને ટાઈપ બી જિલેટિનમાંથી કેપ્સ્યુલ સેલ બને. એની પ્રોસેસિંગ છે આખી. પણ એવા ઘણા બધા મટીરિયલ છે કે જે કેપ્સ્યુલ છે એને એફ્લોરેસન્ટ મટીરિયલ કહેવાય. આ ડેફિનેશન પાર્ટ ઇમ્પોર્ટન્ટ છે. They are making capsules cell very smooth. They are called as a efflorescent material. તમે એસ્પિરિન કેપ્સ્યુલ બહુ જોઈ નહીં હોય, ભાગ્યે જ કોઈ હોય છે. તો એસ્પિરિનમાં પણ આ રીતનું છે કે એ છે ને મટીરિયલ સેલને છે ને કેપ્સ્યુલ સેલને વેરી સ્મૂથ બનાવી દે છે, એટલે જનરલી યુઝ નથી થતું. તો ઘણા બધા એપીઆઈ છે, એક્સિપિયન્ટ્સ છે, જે સ્ટડી પ્રી ફોર્મ્યુલેશન પાર્ટનો સ્ટડી છે. ડેલિક્વિસન્ટ મટીરિયલ એટલે એક્સેસિવ બ્રિટલ બનાવી દે કેપ્સ્યુલ સેલને, એને ડેલિક્વિસન્ટ મટીરિયલ કહેવાય. આ વાત કરીએ આપણે જે સુટેબલ નથી ડોઝેસ ફોર્મ માટે, જે મટીરિયલ સુટેબલ નથી એની વાત કરી. હવે ટાઈપ્સ ઓફ કેપ્સ્યુલ્સ પર જઈએ તો પહેલાં હાર્ડ જિલેટિન લખી નાખો. હાર્ડ જિલેટિન કેપ્સ્યુલ. So, hard gelatin capsule. Second, soft gelatin capsule. Third, HPMC capsule. Fourth one is પુલ્લુલાન capsule. HPMC કે પુલ્લુલાન? પુલ્લુલાન છે ને ગમ છે, આનો બહુ અત્યારે વાઇડ યુઝ થાય છે. તમે નામ સાંભળ્યું છે? આ ગમ છે ને અત્યારે બહુ ફેવરેટ ગમ છે કે જેની કિલો પ્રાઇસ પણ 4000-5000 રૂપિયા કિલો છે અને વિસ્કોસિટી બિલ્ડર તરીકે યુઝ થાય છે. જે ફેસ સિરમ આવે છે ને કોસ્મેટિકમાં, એમાં ટ્રાન્સપરન્સી હોય છે, તમે જોયા હોય તો સિરમ. તો એ સિરમની ટ્રાન્સપરન્સી માટે પુલ્લુલાન ગમ યુઝ થાય છે. આ પુલ્લુલાન ગમની પ્રોપર્ટી એવી છે કે સ્કિનમાં એબ્ઝોર્પ્શન પણ ફાસ્ટ કરાવે છે. તો 100% વેગન ઓરિજિન છે, પોલીસેકેરાઇડનો બનેલો હોય છે. સો ધીસ પુલ્લુલાન ગમ ઇઝ ઓલ્સો યુઝ ફોર ધી કેપ્સ્યુલ ફોર્મ્યુલેશન. હવે તમને થતું હશે કે આ ટાઈપ છે એ પ્રમાણે એનું જિલેટિન કમ્પોઝિશન શું હોવું જોઈએ. તો જે હાર્ડ જિલેટિન કેપ્સ્યુલ છે ને એમાં 95% શું હોય? જિલેટિન. 85 to 95%. રાઇટ ડાઉન ધી રેન્જ. 85 થી 95% જિલેટિન હોય અને બાકીનું વોટર હોય. આ વાત કરી મેં હાર્ડ જિલેટિન કેપ્સ્યુલની. ડિટેલમાં આપણે શેમાંથી બને છે એ જોઈશું. હવે વાત કરું સોફ્ટ જિલેટિનની. તો સોફ્ટ જિલેટિન જે છે એ પણ એક ટાઈપના જિલેટિનથી જ બનેલી છે, બરાબર. પણ સોફ્ટ જિલેટિનની પ્રોપર્ટી એવી છે કે એમાં જે મોઇશ્ચર કન્ટેન્ટ છે એ હાઈ હોય છે. હાર્ડ જિલેટિન કેપ્સ્યુલમાં કોઈ મોઇશ્ચર કન્ટેન્ટ હાઈ ધરાવતું મટીરિયલ જો ભર્યું હોય, ફિલ્ડ કર્યું હોય, તો એ મટીરિયલના લીધે કેપ્સ્યુલ સેલ છે ને વધારે પડતો સ્મૂથ થઈ જાય, ઓગળી જાય, કાં તો બ્રિટલ થઈ જાય. સોફ્ટ જિલેટિન કેપ્સ્યુલમાં ઇલાસ્ટિસિટી અને પ્લાસ્ટિસિટીનો ગુણધર્મ, જે કેરેક્ટરિસ્ટિક છે ને એ વધારે છે. ડ્યુ ટુ ધીસ ઇલાસ્ટિસિટી એન્ડ પ્લાસ્ટિસિટી કેપ્સ્યુલ સેલ આર મોર ઇલાસ્ટિક, અને એ તમે આમ વાળો ને તો પણ વળી જાય. તો કેવા મટીરિયલ માટે? તો આમાં હાર્ડ જિલેટિન કેપ્સ્યુલમાં બેઝિકલી સોલિડ પાવડર જ યુઝ થાય છે, રાઈટ. બટ ઇન ધીસ સોફ્ટ જિલેટિન કેપ્સ્યુલ્સ જે મટીરિયલ ભરવામાં આવે છે લિક્વિડ ફોર્મમાં પણ હોઈ શકે અને સોલિડ ફોર્મમાં પણ હોઈ શકે. તો લિક્વિડ ફોર્મમાં જે મટીરિયલ જે યુઝ થાય છે મેનલી શું હોય છે?
વિટામિન પ્રિપરેશન્સ હોય, પછી કોડ લીવર ઓઇલ તમે નામ સાંભળ્યું હશે, એની પણ સોફ્ટ જિલેટિન કેપ્સ્યુલ આવે છે. હવે જે વેસ્ટર્ન કન્ટ્રીઝ છે યુરોપ અને અમેરિકા, એ વેસ્ટર્ન કન્ટ્રીઝમાં શું છે કે એ કન્ટ્રીઝમાં ન્યુટ્રાસ્યુટિકલ્સ એ લોકો ડેઇલી હેલ્થ સપ્લિમેન્ટ લઈ રહ્યા છે. તો હેલ્થ સપ્લિમેન્ટ્સમાં જે આપણા હર્બલ જે ઓઇલ છે, સપોઝ ગાર્લિક ઓઇલ છે, બીજા કોઈ વેજીટેબલ ઓઇલ છે, એ બધા ઓઇલને પણ સોફ્ટ જિલેટિનમાં કેપ્સ્યુલમાં ઇન્કોર્પોરેટ કરેલા હોય છે એન્ડ દે આર ટેકિંગ એઝ અ હેલ્થ સપ્લિમેન્ટ્સ. સો નાઉ અ ડેઝ ઇન ન્યુટ્રાસ્યુટિકલ્સ branch કે nutraceutical field, nutraceuticals are food supplements only used for the nutritional purpose. They are having therapeutic effectiveness in the body, but they are used to supplement to maintain the health of the patient or whatever the healthy patient. So these type of nutraceuticals are mainly available in soft gelatin right nowadays. તો આ સોફ્ટ જિલેટિનનો કન્સેપ્ટ પેલા કન્સેપ્ટ કરતાં થોડો નવો છે. તો જિલેટિન જે છે ને, એ જિલેટિન શેનું બનેલું હોય છે એ તમને ખ્યાલ છે? તો રાઇટ ડાઉન. જિલેટિન ઇઝ derived by hydrolytic extraction of animals collagen. Hydrolytic extraction of animal collagen. So which type of biological source is used for the capsule gelatin manufacturing? So animal skin and bone are the raw materials for the gelatin making. Type A gelatin is made by acid hydrolysis. હમણાં જ મેં તમને કીધું હાઇડ્રોલાઇટિક એક્સટ્રેક્શન છે પ્રોસેસ, અને રો મટીરિયલ એલિમેન્ટ સ્કિન અને ટિશ્યુ છે, સોરી બોન છે, અને એનું એસિડ હાઇડ્રોલિસિસ થાય તો ટાઈપ એ જિલેટિન બને. અને ટાઈપ બી થી જે જિલેટિન બને એ બેઝિક હાઇડ્રોલિસિસથી પ્રોસેસથી બનેલું હોય. તો તમને એવું પૂછે ટાઈપ એ જિલેટિનનો સોર્સ શું, તો એનિમલ સ્કિન આવે, અને ટાઈપ બી છે એ બોન્સમાંથી હોય. હવે તમને એવું પૂછે એક્ઝામમાં, આ મેન્યુફેક્ચરિંગ પ્રોસેસ ઉપર વાત કરું છું જિલેટિનની, કે આ એસિડ હાઇડ્રોલિસિસ કે બેઝ હાઇડ્રોલિસિસ થાય એની બાય પ્રોડક્ટ તરીકે શું બને છે, નામ લખેલા હોય, ડીસીપી, એસીપી, બીજું કોઈ નામ હોય, અને કેલ્શિયમ ફોસ્ફેટ હોય, તો કેલ્શિયમ ફોસ્ફેટ બને છે. Due to acid hydrolysis or base hydrolysis of the animal skin or bone during capsule gelatin manufacturing process, byproduct is calcium phosphate. Write down. તો ટાઈપ એ જિલેટિન છે ને એ એનિમલ સ્કિન તો ખરી, પણ એ કઈ સ્કિન, તો પોર્ક, ડુક્કરનું જે માંસ હોય ને, સોરી ડુક્કરની સ્કિન હોય ને, એ સ્કિનમાંથી ટાઈપ એ જિલેટિન બને છે. સોર્સ લખી નાખો, ઇમ્પોર્ટન્ટ ફોર એક્ઝામ. પોર્ક સ્કિન બાય એસિડ હાઇડ્રોલિસિસ, પોર્ક સ્કિન, PORK છે, સી નથી, પોર્ક. અને ટાઈપ બી જિલેટિન છે ને એ બોન્સ. હવે એની પીએચ શું હોય?
આઈસો ઇલેક્ટ્રિક પોઈન્ટ ખબર છે શું થાય? એની ડેફિનેશન પાર્ટ શું છે? આઈસો ઇલેક્ટ્રિક પોઈન્ટ એ એવી પીએચ છે, ઇટસેલ્ફ આઈસો ઇલેક્ટ્રિક પોઈન્ટ એ પીએચ છે કે એવી પીએચ છે જ્યારે કોઈ પણ મોલિક્યુલનો જે ઇલેક્ટ્રિકલ ચાર્જ હોય ને, ઇલેક્ટ્રિકલ ચાર્જ એટલે તમે પેલું ભણ્યા હશો, પોઝિટિવ, નેગેટિવ, ન્યુટ્રોન હોય, ઇલેક્ટ્રોડ પેટર્ન આખી ભણ્યા હશો. એ મને ખબર નથી ક્યારે મેગ્નેટિક રેઝોનન્સ જેને કહેવાય છે આખું. તો આનો કોઈ ચાર્જ જ નથી. જે પીએચ એ મોલિક્યુલ કોઈ ચાર્જ નથી ધરાવતો, પોઝિટિવ, નેગેટિવ, મેગ્નેટિક રેઝોનન્સ નથી થતું, તો એવા પીએચને, એવા પોઈન્ટને આઇસોઇલેક્ટ્રિક પોઈન્ટ કહેવાય. ઇટ ઇઝ ધ પીએચ at which molecule having no electrical charge, that is called as a isoelectric point. And isoelectric point is one type of pH. And isoelectric point type A gelatin નો કેટલો હોય તો 9, pH 9. કેમ કે આ હવે આમાં શું થાય છે તમે જુઓ, આ એસિડ હાઇડ્રોલિસિસ થી બને છે પણ એની પીએચ તો બેઝિક છે. પણ જ્યારે ટાઈપ બી બને છે ત્યારે એનો આઈસો ઇલેક્ટ્રિક પોઈન્ટ છે ને 4.7 છે, પીએચ 4.7. એટલે અહીંયા એસિડિક પીએચ થઈ ગઈ એટલે બંને છે ને ટ્વિસ્ટેડ છે, ઓપોઝિટ મેનરમાં છે. એટલે તમારે કન્ફ્યુઝ નહીં થવાનું. આઈસો ઇલેક્ટ્રિક પોઈન્ટ ટાઈપ એ નો આવે ને તો તમારે એવું નહીં વિચારવાનું કે એસિડ હાઇડ્રોલિસિસ થાય છે, પણ આમાં બેઝ પીએચ આવે છે. સો ઓલ્સો ધીસ ટેબલ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. હવે તમને આ વાત કરી જિલેટિનની, બરાબર, કે જિલેટિન જે છે એ ઇનટ મટીરિયલ તરીકે, ખાલી કેરિયર તરીકે, પ્રોડક્ટને છે ને પ્રોપર ઓર્ગન તરફ લઈ જવા માટે કેરિયર તરીકે યુઝ થાય. પણ જિલેટિન છે એની સ્ટ્રેન્થ જે કહેવાય ને રિઝિડિટી, એનું મેઝરમેન્ટની ટેકનિક જે છે એના પેરામીટરને બ્લૂમ સ્ટ્રેન્થ કહેવાય. એટલે તમે કોઈ જિલેટિન સોલ્યુશન ટાઈપ 1 અથવા તો ટાઈપ બી જિલેટિન ના સોર્સથી બનાવ્યું તો એની જેલ બને. પહેલાં શું બને? એન્ડ રિઝિડિટી ઓફ જેલ is called as a Bloom strength. Important question, Bloom strength. It is the measure of gel rigidity. કઈ રીતે મેઝર થાય છે? તો આ ઇમ્પોર્ટન્ટ છે વસ્તુ. 6.66% વેટ બાય વોલ્યુમ જિલેટિન સોલ્યુશન બનાવવામાં આવે અને એનું ટેમ્પરેચર કેટલું રાખવામાં આવે? 10 ડિગ્રી. રાઇટ ડાઉન. હવે આ સપોઝ આ કોઈ વેસલ છે, એમાં જિલેટિન ભરેલી છે. જિલેટિનનું સોલ્યુશન કેટલા % જેલવાળું છે? 6.66% વેટ બાય વોલ્યુમ અને 10 ડિગ્રી ટેમ્પરેચર છે આનું. રાઈટ. હવે કોઈ પ્લંગર એટલે કોઈ ટાઈપનું તમે એક રોડ લો છો, બરાબર, અને એને જેલમાં ઇન્સર્ટ કરો છો. તો અહીંયા આ જે પ્લંગર છે એની ઉપર છે ને પેનલ મૂકેલી હોય કે જે ગ્રામમાં છે ને, જેમ હાર્ડનેસ શેમાં મેજર થાય? ગ્રામમાં જ થાય ને. તો એ ટાઈપનું પ્લંગર અહીંયા ઇન્સર્ટ કરવામાં આવે. તો જેટલો લોડ કરે ને ઇન્સર્ટ કરવા માટે, લોડ ઇન ગ્રામ્સ રિક્વાયર્ડ ટુ પુશ પ્લંગર ઇન્ટુ જેલ, that is called as a Bloom strength. Write down. સમજણ પડી ગઈ કે ના પડી? લોડ ઇન ગ્રામ્સ એટલે બ્લૂમ સ્ટ્રેન્થ શેમાં મેજર થાય? પહેલા તો યુનિટ કયો? ગ્રામમાં, બરાબર. એ જેલની રિઝિડિટી મેજર કરે છે અને જેલનું સોલ્યુશન શું હોવું જોઈએ? તો 6.66% વેટ બાય વોલ્યુમ અને 10 ડિગ્રી ટેમ્પરેચર હોવું જોઈએ.
અને જ્યારે આપણે એને ઇન્સર્ટ કરીએ છીએ જેલમાં અને જે તાકાત વાપરીએ છીએ ગ્રામમાં જે મેઝર કરવાની છે એને જ બ્લૂમ સ્ટ્રેન્થ કહેવાય. રાઈટ ડાઉન એ લખી દીધું. ઓકે, હવે બ્લૂમ સ્ટ્રેન્થ કેવી હોવી જોઈએ? તો કોની વધારે હોય ને કોની ઓછી હોય? ફોર્સ કોને વધારે જોઈએ? હાર્ડમાં. તો 200 થી 250 ગ્રામ છે ને રેન્જ, એ હાર્ડ જિલેટિનની બ્લૂમ સ્ટ્રેન્થ છે. લખી નાખો 200 to 250 ગ્રામ ફોર હાર્ડ જિલેટિન. And for soft gelatin it is 150 gram. આ તમને વાત કરી આઉટર કેપ્સ્યુલ સેલ. હવે કેપ્સ્યુલ સેલ છે ને અલગ અલગ કલરના બનેલા હોય છે, તમને ખ્યાલ છે. તો આ કલર સોલ્યુશન બનાવવા માટે બે ટાઈપના એજન્ટ યુઝ થાય છે, જે ટેબ્લેટમાં પણ જોયા છે અને બીજા ડોઝેસ ફોર્મમાં પણ આપણે સ્ટડી કર્યો. કોટિંગમાં પણ કલર સોલ્યુશન બને જ છે ને. તો ડાઈઝ જે વોટર સોલ્યુબલ છે અને પિગમેન્ટ છે જે વોટર ઇનસોલ્યુબલ છે, અને એ કેવા હોવા જોઈએ? ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટમાં પરમિટેડ હોવા જોઈએ, એટલે લિસ્ટ આપેલું છે. અને એ પરમિટેડ ડાય અને પિગમેન્ટ એઝ અ કલરન્ટ કેપ્સ્યુલ સેલ બનાવતી વખતે શું થાય છે? યુઝ થાય છે. અન્ડરસ્ટુડ? તો તમે સમજી શકો તો ઘણા બધા જે એરિથ્રોસિન છે, ઇન્ડિગો, કાર્મિન છે, આ બધા કલર વોટર સોલ્યુબલ ડાઈઝ આર યુઝ. ઇન્ડિગો, કાર્મિન, પછી એરિથ્રોસિન, આ બધા નામ સાંભળેલા હશે. એટલે આ કેવું એટલું ઇમ્પોર્ટન્ટ નથી. પિગમેન્ટ વોટર ઇનસોલ્યુબલ અને લેક્સ પણ વોટર ઇનસોલ્યુબલ, પણ ડાઈ છે ને વોટર સોલ્યુબલ છે. અને પિગમેન્ટને મેકા પણ કહેવાય છે. આ કોસ્મેટિકનો કન્સેપ્ટ છે. આપણે આ એરોઝોલ પછી છે ને શેમ્પૂ, ક્રીમ, નેલ પોલિશ, નેલ લિકર એટલે કલર કોસ્મેટિક પાર્ટ પણ જોવાનો છે. એના છે ને મેન એજન્ટ ટૂથપેસ્ટ, એના મેન ઇન્ગ્રેડિયન્ટ યુઝ થાય છે એક્ઝામમાં પૂછવામાં. તો એનું ઇમ્પોર્ટન્સ આપણે છે ને એક જ લેક્ચરમાં બધા કોસ્મેટિક પાર્ટ કવર કરી લઈશું ફોર્મ્યુલેશન્સના. નાઉ ઓપેસિફાયર. ઇન્ડસ્ટ્રીમાં છે ને બે ઇન્ગ્રેડિયન્ટનો બહુ મોટો રોલ છે. જેમ લેક્ટોઝનો ને બધાનો રોલ છે ને, એમ ઇન્ગ્રેડિયન્ટનો મોટો રોલ છે. ઓપેસિફાયરનો મતલબ ખબર છે ને? ટ્રાન્સપરન્સી, ઓપેક બનાવે પ્રોડક્ટને. તો TiO2 હો, ઝિંક ઓક્સાઇડ નથી યુઝ થતો, પણ આ ઝિંક ઓક્સાઇડ સાથે એટલે લખાવું છું કે આ બંનેનો એટલો બધો ઇન્ડસ્ટ્રીમાં યુઝ છે. કલર કોસ્મેટિક પકડી લો, કે સનસ્ક્રીન પકડી લો, કે બેબીની કોઈ પ્રોડક્ટ્સ હોય, તો ટિટેનિયમ ડાયોક્સાઇડ એન્ડ ઝિંક ઓક્સાઇડ એ શું કરે છે? સ્કિન ઉપર લેયર બનાવીને એક ઇફેક્ટ પ્રોવાઈડ કરે છે, ટેક્સચર પ્રોવાઈડ કરે છે. તો આ ટાઈપના મટીરિયલ યુઝ થાય છે. TiO2નો રોલ શું? ઓપેસિફાયર ઇન કેપ્સ્યુલ ફોર્મ્યુલેશન. રાઇટ ડાઉન, ઇમ્પોર્ટન્ટ. અને પ્લાસ્ટિસાઇઝર તરીકે શું યુઝ થાય? સોર્બિટોલ એન્ડ ગ્લિસરીન. રાઇટ ડાઉન. સોર્બિટોલ એન્ડ ગ્લિસરીન આર યુઝ એઝ અ પ્લાસ્ટિસાઇઝર. થોડી આપણે મેથડ જોઈ લઈએ કેપ્સ્યુલ બનાવવાની. તો બે પ્રોસેસ છે. ડીપમાં નથી જવું, એના સ્ટેજ નથી પૂછાતા કોઈ દિવસ. તો એક મેથડ છે, એને ડીપ પિન મેથડ કહેવાય છે. ખાલી નામ લખી દઈએ, ડીપ પિન મેથડ
and another is centrifugal casting method. રિટર્ન લખી દીધું. હવે આપણે જવાનું છે કેપ્સ્યુલ પ્રોપર્ટીમાં એક પ્રોપર્ટી જોવાની છે જે મોઇશ્ચર કન્ટેન્ટ છે. તો મોઇશ્ચર કન્ટેન્ટ કેટલું હોવું જોઈએ એમ્પ્ટી કેપ્સ્યુલ સેલનું? રાઇટ ડાઉન ધી રેન્જ. હમણાં આપણે વોટર પાર્ટ કવર કર્યો, તમને એવું કીધું કે 85 ટુ 75 હોય કે 95 હોય. ઓકે, 85 થી 95 ની રેન્જ હોય તો મોઇશ્ચર કન્ટેન્ટ એટલે વોટર કેટલું હોય પછી તો ડ્રાય થાય ને, એટલે પાણી ઉડે જ્યારે જિલેટિન કેપ્સ્યુલ સેલ બની જાય. આ તો મેં તમને શું કીધું હતું, કમ્પોઝિશનની વાત કરી હતી કે કોઈ પણ જિલેટિન સોલ્યુશન બનાવવું હોય તો વોટર આટલા પાર્ટ હોય અને જિલેટિન આટલા પાર્ટ હોય. તો મોઇશ્ચર કન્ટેન્ટ લિમિટ લખી નાખો 13 થી 16% વેટ બાય વેટ. હા, એમ્પ્ટી કેપ્સ્યુલમાં મોઇશ્ચર કન્ટેન્ટ લિમિટ 13 થી 16% વેટ બાય વેટ, પર્સન્ટેજ વેટ બાય વેટ. ઓકે, હવે આ સેલ તો બની ગયો પણ એમાં મટીરિયલ ની કેપેસિટી એ સેલ કેટલું કરી શકે એ પ્રમાણે કેપ્સ્યુલની સાઇઝિંગ થયેલી છે. તો કેપ્સ્યુલ સાઇઝ, આ ટેબલ ઇમ્પોર્ટન્ટ છે એક્ઝામ માટે. મેચ ધ ફોલોઈંગમાં એટલે 000 સાઇઝથી માંડીને અપ ટુ 5 સાઇઝ સુધી આવે છે. તો આની રેન્જ તમારે યાદ રાખવાની છે. આપણે ગ્રામમાં યાદ રાખશું, સોરી એમજીમાં, એમએલમાં યાદ નહીં રાખીએ. ફિલ્ડ વોલ્યુમ જે કહેવાય ને, 000 સાઇઝની કેપ્સ્યુલ હોય ને તો એમાં કેટલાય સાઇઝ સુધીનું મટીરિયલ, પાવડર મટીરિયલ આવી શકે. મીન્સ એની ક્વોન્ટિટી એપ્રોક્સિમેટ 950 mg. રાઇટ ડાઉન 950 mg. પછી 00 કેપ્સ્યુલ સાઇઝ હોય ત્યારે 650. 0 કેપ્સ્યુલ સાઇઝ 450. પછી 1 કેપ્સ્યુલ એકની સાઇઝ હોય ત્યારે 300. 2 ની સાઇઝ હોય ત્યારે 250. 3 200. 4 150 and 500. ઓકે, ખ્યાલ આવી ગયો? તો આ ગોખી નાખવાનું છે, આ ગોખવાનું છે, અને કોઈ ટેકનિક હોય તો યાદ રાખવાનું તમારી રીતે. પણ આમાં પ્રોપોર્શન મેચ નથી થતા એટલે ટેકનિક કામ નથી લાગે. રિડ્યુસિંગ મેનરમાં તમે જુઓ ને તો 950 થી 650 એટલે 300 ઘટે છે, પછી 200 ઘટે છે, પછી 150 ઘટે છે, પછી 50 ઘટે છે. એટલે ઇક્વલ પ્રોપોર્શનમાં ઘટતું નથી, એટલે તમારે મેચ નથી થાય એવું. તમારે માઇન્ડમાં જે ઓર્ડર જે કરવો પડે ને, મેચ એ નથી થાય એવું. તો તમને આ વાત કરી મટીરિયલ કેટલું ભરી શકાય પાવડર મટીરિયલ કેપ્સ્યુલમાં. આપણે થોડા ઇન્ગ્રેડિયન્ટ પણ જોઈ લીધા કે શું હોય. એના સિવાય કેપ્સ્યુલમાં કયા ઇન્ગ્રેડિયન્ટ હોય? તો પ્રિઝર્વેટિવ કોમન વસ્તુ છે. મિથાઇલ પેરાબેન, પ્રોપાઇલ પેરાબેન, સોડિયમ બેન્ઝોએટ, આ બધા પ્રિઝર્વેટિવ તરીકે યુઝ થતા હોય. પછી લુબ્રિકેન્ટ ને ગ્લાઇડન્ટનો પણ બહુ મોટો રોલ છે કેપ્સ્યુલમાં. ફ્રી ફ્લોઈંગ પાવડર બનવો જોઈએ ને. પાવડર જો ચોંટી જાય
તો કેપ્સ્યુલ ડિગ્રેડ થયા પછી પણ એનું કેક બની જાય બોડીમાં કોઈ જગ્યાએ. તો પાવડર છે ને બ્રેક કેપ્સ્યુલ થાય ને ડિસઇન્ટિગ્રેટ થઈને ત્યારે એ પાવડર છે ને ઇઝીલી સોલ્યુબલ થઈ જવું જોઈએ, કેક ફોર્મેશન ના રહેવું જોઈએ. તો ટુ પ્રિવેન્ટ ધી કેક ફોર્મેશન ગ્લાયડન્ટ એન્ડ લિબ્રિકેન્ટ્સ આર યુઝ. તો એમાં મેઇન સિલિકોન ડાયોક્સાઇડ યુઝ થાય અને મેગ્નેશિયમ સિલિકેટ, ટ્રાયસિલિકેટ ને આ બધા યુઝ થાય છે ફોર ઇમ્પ્રુવિંગ ધી ફ્લો ઓફ પાવડર. આ યાદ રાખવાનું છે. હવે આ મેં તમને પાર્ટ જે કવર કર્યો ને, હવે કેવું છે કેપ્સ્યુલ સેલ ભરી દીધો અંદર. પેલા આટલા શું કહેવાય કે કેવિટીવાળા મશીન આવે છે મેન્યુઅલ કેપ્સ્યુલ ફિલિંગ મશીન, હેન્ડ ફિલિંગ માટે. એમાં છે ને કાણામાં એનો શેલ નાખી દેવાનો, પછી ઉપરથી પાવડર નાખવાનો હોય અને પાવડર નાખ્યા પછી વધારાનો પાવડર રિમૂવ કરીને પેલું મશીન ઉપરથી બીજો પાર્ટ દબાવવાનો હોય. એટલે આપણે જેમ પંચ ને ડાયનું પેલું મેચ કરીએ છીએ ને એ રીતે કરીએ ને એટલે કેપ્સ્યુલ છે ને લોકિંગ થઈ જાય પાવડર ભરેલી. હા, અને કેપ લોકિંગ થઈને કેપ્સ્યુલ આપણે પાછું ખોલીએ ને એટલે ઇજેક્ટ થઈને બહાર આવે. આ જનરલ મેથોડોલોજી. આ જ મેથોડોલોજી ઓટોમેટિક મશીનમાં પણ એ હ્યુમન ઇન્ટરવેન્શન વગર થતી હોય છે. તો ઘણા 2-3 એવા ક્વેશ્ચન છે જે પૂછાતા હોય છે ઇન્સ્ટ્રુમેન્ટને લઈને, કેપ્સ્યુલના પ્રોસેસના ઇન્સ્ટ્રુમેન્ટ્સને લઈને. તો એ આપણે ખાલી યાદ રાખવાના છે, ડિટેલમાં નથી જવાનું. એસેલા કોટા આ કોટા પાછળ વર્ડ આવ્યો એટલે તમને એવું થાય કે આ કોટિંગ પાન હોવું જોઈએ. તો આ કોટિંગ પાન જ છે જે ટેબ્લેટમાં પણ યુઝ થાય છે. પણ ટુ ક્લીન ઓર પોલિશ ધી કેપ્સ્યુલ એસેલા કોટા ઇઝ યુઝ. રાઇટ ડાઉન. ક્લીન એન્ડ પોલિશ. હવે આપણે આ પાવડર ફિલિંગ મશીનની વાત ચાલી રહી છે અત્યારે કે મશીન ક્લીન પોલિશિંગ માટે કેવું યુઝ થાય છે, કઈ રીતે મેચિંગ થાય. પણ ઘણી બધી કંપનીઓ છે, ફોરેનની કંપનીઓએ સ્પેસિફિક ડિલિવરી માટે, સ્પેસિફિક મટીરિયલ માટે સ્પેસિફિક કેપ્સ્યુલ ફિલિંગ મશીન બનાવ્યા છે. તો એ 2-3 નામ યાદ રાખવાના છે. જેમ એસેલા કોટા ક્લીન એન્ડ પોલિશ ધી કેપ્સ્યુલ યુઝ થાય છે, એક ટેબ્લેટ કોટિંગ પાન જ છે બટ ઇટ ઇઝ યુઝ. એ રીતે મશીનના 2-3 નામ લખી દઈએ આપણે. તો એક ઓસાકા છે, આ પાવડર મટીરિયલ માટે જ યુઝ થાય હો, પણ એનો પ્રિન્સિપલ કયો? વાઇબ્રેશન. આ પ્રિન્સિપલ બેઝ યાદ રાખો. મશીન વાઇબ્રેશન પ્રિન્સિપલ ઉપર ઓપરેટ કરે છે. ઓસાકા. આ બીજું મશીન લખાવું છું. એલી લીલી અને પાર્કે ડેવિસ. એલી લીલી નામ સાંભળ્યું છે કંપનીનું? આ બહુ મોટી કંપની છે જે ક્રિટિકલ કેર પ્રોડક્ટ્સ બનાવે છે. એલી લીલી એને મશીન પણ બનાવેલા છે. તમને આ બલ્ક પાવડરની વાત કરીએ, ફ્રી ફ્લોઈંગ પાવડર, પણ ગ્રેન્યુલ્સ કે પેલેટ ભરવા હોય ને ત્યારે એલી લીલી પાર્કે ડેવિસ મશીન યુઝ થાય. કેપ્સ્યુલ ફિલિંગ મશીનમાં કયું મશીન યુઝ થાય? એલી લીલી પાર્કે ડેવિસ. બીજું મશીન કયું પેલેટ માટે? જાનાસી. જાનાસી.
ગ્રેન્યુલ્સ પેલેટ બંને બંને તો એક ટાઈપનું જ હોય ને એની ટેક્સચર ને બધું. હવે તમે ડિફરન્શિએટ કરો. ઓકે, અહીંયા ખોટો એરો માર્યો. હા, ઓસાકા ફાર્માટિક મેકોફાર આ પાવડર માટે યુઝ થાય છે. ફાર્માટિક મેકોફાર એન્ડ ઓસાકા આર યુઝ ફોર ધી પાવડર મટીરિયલ, બટ જાનાસી, એલી લીલી આર યુઝ ફોર ધી ગ્રેન્યુલ્સ. એટલે ક્વેશ્ચન કઈ રીતે પૂછાઈ શકે? કેપ્સ્યુલ ફિલિંગ મશીન સુટેબલ ફોર પાવડર ફિલિંગ ઇન ધી કેપ્સ્યુલ. એમાં નામ લખેલા હોય ફાર્માટિક, મેકોફાર ને ઓસાકા અને ઓલ ઓફ ધી એબોવ. તો પાવડર માટે બધા જ આવે. જાનાસી અને એલી લીલી ગ્રેન્યુલ્સ અથવા તો પેલેટ માટે આવે. હવે આ તો વાત કરી પ્રોપર મશીનની. પછી એમાં છે ને પાર્ટ્સ હોય. આપણે જેમ કામ ટ્રેક, ટરેટ, ડાય, પંચ આ ટેબ્લેટ મશીનમાં જોયું હતું ને, રોટરી સ્ટેશન મશીન હોય કે સિંગલ પંચ મશીન હોય, એ રીતે કેપ્સ્યુલ ફિલિંગ મશીનની આ બ્રાન્ડ છે કે જે સ્પેસિફિક મટીરિયલ ટાઈપને કેરી કરીને એને ફિલ કરે છે અને કેપ્સ્યુલ બનાવે છે. પણ એના પાર્ટ્સ હોય. તો રોટો ફિલ કરીને છે ને એક ઇક્વિપમેન્ટ આવે છે, પાર્ટ્સ આવે છે, પાર્ટ ઓફ ઇક્વિપમેન્ટ. એ પેલેટ ફિલિંગ માટે જ ડિઝાયરેબલ છે. રાઇટ ડાઉન ફોર ફિલિંગ ઓફ પેલેટ્સ. રોટો ફિલ, હવે રોટો સોર્ટ. આ નામ જ એવું કહે છે ને કે સોર્ટિંગ માટે યુઝ થતું હોય. કેપ્સ્યુલ સોર્ટિંગ માટે યુઝ થાય. યાદ રાખો, કોઈ ફિલ કરેલી કેપ્સ્યુલ હોય ને પાવડર કે પેલેટ, એના સોર્ટિંગ માટે આ મશીન યુઝ થાય છે. એક બીજું મશીન છે, નામ યાદ રાખવાનું છે, વેરિકાપ 1200. એ શું છે એવું પૂછે એક્ઝામમાં. ફિલિંગ છે કે સોર્ટિંગ છે કે શું છે? તો આ છે ને વેઇંગ મશીન છે. આનું ફંક્શન શું? કેપ્સ્યુલ વેઇંગ કરવાનું. એક ટેકનોલોજી છે, ઇન્ડસ્ટ્રીમાં યુઝ થાય છે, ક્વાલિસીલ. હું આ શોર્ટ એન્ડ સ્વીટ કવર કરું છું, ડિટેલમાં નથી જતો કેમ કે ટર્મિનોલોજી છે ને અને એનું ફંક્શન એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ ઇમ્પોર્ટન્ટ છે. એટલે એક રિકોલ થઈ જાય તમને. રોટોફિલ, રોટોસોર્ટ છે, પેલા મેકોફાર, ફાર્માટિક છે, જાનાસી છે, ઓસાકા છે, એલી લીલી પાર્કે ડેવિસ છે. આ મશીનના નામ તમારા મગજમાં ગુંજવા જોઈએ અને એનું ફંક્શન કે શેમાં યુઝ થાય છે. ક્વાલિસીલ. ક્વાલિસીલ ઇઝ યુઝ ફોર ધી ફિલિંગ ઓફ લિક્વિડ્સ. Used for the filling of liquids. Okay, now I am going for condition of storage for capsule cells. So which type of storage condition to be maintained for the storage of capsule cell? So storage is to be done at 35 degrees centigrade or 100 Fahrenheit. Capsule should be stored at
35 degree centigrade temperature or 100 Fahrenheit temperature. This is the storage temperature. And humidity, relative humidity, how much? 30 to 45% percentage RH. Percentage relative humidity 30 થી 45%. મોઇસ્ચર કન્ટેન્ટ તમને હમણાં કીધું 13 થી 16% percentage weight by weight hard gelatin capsules. And for soft gelatin capsule, moisture content is 6 to 10% weight by weight. Soft gelatin SGC 6 to 10% weight by weight. So moisture content in capsule is determined by toluene distillation method. In industry it is very important and exam point of view very important. Moisture content in capsule is determined by which method? Toluene distillation method. We will not go in detail about toluene distillation method, but this technique should be remembered for exam point of view. Now evaluation of capsules. Evaluation part. First is weight variation. Second one is content uniformity. Third one is disintegration. Fourth one is dissolution. So, what do you mean by weight variation? As you have already seen in capsule tablet, we perform evaluation part, and we have seen that tablets, specific number of tablets are taken for the weight variation, and range should be fixed. તો અહીંયા 20 capsule લેવામાં આવે છે. જો 100 mg અથવા તો ઓછું એવરેજ વેટ કેપ્સ્યુલનું હોય ને તો કેટલા percentage deviation allowable છે? 10%. If capsule contain weight 100 mg or less, then 10% deviation plus or minus 10 m એવું કહેવાય. અને 300 mg થી વધારે હોય એવરેજ વેટ કેપ્સ્યુલનું ત્યારે કેટલું? 7.5%, 7.5. વીસ કેપ્સ્યુલ લેવામાં આવે, બરાબર? એ 20 કેપ્સ્યુલને પહેલાં વેઇટ કરવામાં આવે ઇન્ટેક્ટ. પછી બધું પાવડર મટીરિયલ કાઢી લેવામાં આવે. પછી એ પાવડર મટીરિયલ કાઢ્યા પછી એ પાવડર મટીરિયલનું અને પેલું કેપ્સ્યુલ સેલનું વેસ્ટ કરીને એવરેજ વેટ કાઢવામાં આવે. એવરેજ વેટ એટલે ટોટલ નંબર ઓફ કેપ્સ્યુલ લીધેલી હોય ને એ રીતે એવરેજ વેટ કાઢીને આપણે વેટ યુનિફોર્મિટી કરવામાં આવે. તો વેટ યુનિફોર્મિટીમાં રેન્જ યાદ રાખવાની છે કે 300 mg થી
ઓછું કે 300 mg હોય ત્યારે 10% ડેવિએશન એલાવેબલ છે, અને વધારે 300 mg થી વધારે કન્ટેન્ટવાળી એટલે તમારે પેલું જે કેપ્સ્યુલ સાઇઝ ચાર્ટ છે ને એ પ્રમાણે મેચ કરી લેવાનું. યુનિફોર્મિટી ઓફ કન્ટેન્ટ, આમાં પેલામાં 20 કેપ્સ્યુલ લેવામાં આવે, આમાં 30 કેપ્સ્યુલ લેવામાં આવે. 30 કેપ્સ્યુલ્સ, 30 કેપ્સ્યુલ્સ એમાં 30માંથી 10 એનાલાઇઝ કરવામાં આવે એટલે ટેસ્ટિંગ કરવામાં આવે. લિમિટ એવી છે કે 1 થી વધારે અને 3 થી ઓછી. આપણે 10 લીધી ને, એમાંથી 1 થી વધારે પણ 3 થી ઓછી, એની જે એસએ લિમિટ છે ને એ 85 થી 115%. આમાંથી 10 લીધી, 1 થી વધારે અને 3 થી ઓછી, અને લિમિટ શું છે 85 to 115% કન્ટેન્ટની લિમિટ. આ જો લિમિટ ના આવે તો બાકીની 20 કેપ્સ્યુલ એસે કરવામાં આવે. એનો એસે કરવામાં આવે અને બધી જ કેપ્સ્યુલ 75 to 125%ની રેન્જમાં ફોલ થવી જોઈએ, તો જ એ કન્ટેન્ટ યુનિફોર્મિટી ટેસ્ટિંગમાં પાસ થઈ ગણાય. સમજી ગયા? વેટ વેરિએશન 20 કેપ્સ્યુલ, એસે મીન્સ કન્ટેન્ટ યુનિફોર્મિટી 30 કેપ્સ્યુલ, 30માંથી 10 લીધી, 1 થી વધારે 3 થી ઓછી 85 થી 115, બાકીની 20 75 થી 125. નાઉ ડિસઇન્ટિગ્રેશન, આમાં ખાલી ટાઈમ યાદ રાખવાનો છે. તો હાર્ડ જિલેટિન કેપ્સ્યુલ માટે ડિસઇન્ટિગ્રેશન ટાઈમ કેટલો હોવો જોઈએ? 30 મિનિટ. અને સોફ્ટ જિલેટિન કેપ્સ્યુલ માટે 60 મિનિટ. For hard gelatin capsule it is 30 minutes and for soft gelatin capsule it is 60 minutes. ડિઝોલ્યુશન પણ કેપ્સ્યુલનું જોવાનું હોય છે. ડિઝોલ્યુશન પેલી ટેકનિક, એનું એપરેટસ હોય એમાં મૂક્યું હોય એ ટાઈપની ટેકનિકથી ટેબ્લેટની જેવું સેમ છે આમાં, બરાબર. હવે આપણે છે ને આ કન્વેન્શનલ સિસ્ટમ કવર કરી કેપ્સ્યુલની. નાવ કેપ્સ્યુલ ટેકનોલોજીમાં શું છે, નોવેલ ડ્રગ ડિલિવરી સિસ્ટમ ડેવલપ થઈ છે, એનડીડીએસ. તો એનડીડીએસમાં આપણે એક હમણાં જોયું પુલ્લુલાન, બીજું જોયું એન્ટ્રિક કોટેડ કેપ્સ્યુલ, ત્રીજું જોયું એચપીએમસી કેપ્સ્યુલ. તો આપણે એનું થોડું સ્ટડી કરી લઈએ ડિટેલમાં. એન્ટ્રિક કોટેડ કેપ્સ્યુલ્સ, એન્ટ્રિક કોટેડ કેપ્સ્યુલ્સમાં શું હોય છે એ જોઈ લઈએ. પહેલાં એચપીએમસી લખાવ્યું હતું ને મેં, તો એચપીએમસીથી ચાલુ કરીએ. એચપીએમસી કેપ્સ્યુલ્સ, એચપીએફસી કેપ્સ્યુલને હાઇપ્રોમેલોઝ કેપ્સ્યુલ પણ કહેવાય. શું કહેવાય? હાઇપ્રોમેલોઝ. એટલે એક ટાઈપનો સેલ્યુલોઝ છે. હાઇપ્રોમેલોઝ, હાઇપ્રો. એચપીએમસી કેપ્સ્યુલ. અને આની ટેકનોલોજી જે શોધી છે ને એ ટેકનોલોજીનું નામ છે ક્વાલિવી. તમને એવું પૂછે ક્વાલિવી ટેકનોલોજી કઈ ટાઈપની કેપ્સ્યુલ માટે છે, તો તમને ખ્યાલ હોવો જોઈએ એચપીએમસી કેપ્સ્યુલ.
પછી ક્વાલિવી છે ને એ સ્પેસિફિકલી વાત કરું તો પેલેટ ગ્રેન્યુલ્સ એ ટાઈપના મટીરિયલ માટે. પણ બીજી પણ ટેકનોલોજી છે ક્વાલી વીઆઈ એ જ કંપનીએ એડવાન્સ ટેકનિક શોધી છે સ્પેસિફિક ડ્રાય પાવડર ઇન્હેલર માટે. તમને ખબર છે ડ્રાય પાવડર ઇન્હેલર શું છે? ધીસ ડ્રાય પાવડર ઇન્હેલર આર યુઝ ફોર ધી અસ્થમેટિક પેશન્ટ્સ. Mainly beta-2 agonist drug like salbutamol, anticholinergic drug ipratropium bromide and steroids are used for the dry powder inhalation. And for dry powder inhalation, roto caps are available. You have seen the market in the market for different types of company like સિપ્લાની રોટો હેલર આવે છે. તમે કેપ્સ્યુલ નાખો, ગોળ ફેરવો મશીનમાં રોટા હેલરમાં એટલે બ્રેક થઈ જાય અને એને ઇન્હેલ કરવાની. તો ક્વાલિવીઆઈ ટેકનોલોજી ઇટ ઇઝ યુઝ ફોર ડ્રાય પાવડર ઇન્હેલર એન્ડ different types of beta-2 agonist and steroids are used for this type of capsules. Pullulan capsules. These are the water soluble polysaccharide capsules. Derived from the bacterial fermentation from corn. મકાઈમાંથી બનાવવામાં આવે છે. અંડરસ્ટુડ? આટલું જ યાદ રાખવાનું છે પુલ્લુલાન. નાઉ સ્ટાર્ચ કેપ્સ્યુલ્સ. પીએચ ડિપેન્ડન્ટ રિલીઝ માટે આ એન્ટ્રી કોટેડ સ્ટાર્ચ કેપ્સ્યુલ જ છે. પીએચ ડિપેન્ડન્ટ રિલીઝ છે. 6 to 7 પીએચએ ડ્રગ રિલીઝ કરવા માટે એની ઉપર કોટિંગ કરવામાં આવે છે પોલિમરનું. એ ટાઈપની કેપ્સ્યુલ છે. મેં હમણાં જ તમને ટાઈપમાં લખાયું હતું. આ માર્કેટમાં એક બીજી પણ કેપ્સ્યુલ આવી છે ટ્રેડ નેમથી. આ બધું નોવેલ એટલે ટ્રેડ નેમથી આવે, પેટર્ન થયેલા હોય. ઓશન કેપ્સ. તો ઓશન સમુદ્રની વાત આવે ત્યારે સમુદ્રમાં શું હોય? સમુદ્રમાં શું હોય એનિમલ તરીકે? મેન માછલી. તો આ ફિશ જીલેટિનમાંથી બને છે ઓશન કેપ્સ. જુઓ કેપ્સ્યુલનો મેઇન સોર્સ શું છે? એનિમલ ઓરિજિન છે. સ્કિન હોય, બોન્સ હોય. ફિશમાંથી પણ કોલેજન બને છે, જીલેટિન બને છે. તો ઓશન કેપ્સ્યુલ છે ફિશ જીલેટિનની બનેલી હોય છે. યાદ રાખવાનું. પોસીલોક. Posi-lock, it is the machine for capsule locking system. તો આ પોસીલોક ટેકનોલોજી કેમ ઇમ્પોર્ટન્ટ છે? એક લોક થયા પછી કેપ્સ્યુલ ડ્યુરિંગ ટ્રાન્સપોર્ટેશન કે કોઈ રીતે ખુલવી ના જોઈએ. જો એ ખુલે તો મટીરિયલ શું થાય? બહાર આવી જાય. અને બહાર આવી જાય તો એ મિનિંગલેસ થઈ જાય. સાથે સાથે છે ને એક્સટર્નલ જે કોન્ટામિનન્ટ હોય એમાંથી પણ એનો બચાવ થવો જોઈએ. તો પોસીલોક ટેકનોલોજી કેપ્સ્યુલ
લોકિંગ માટે બહુ ઇમ્પોર્ટન્ટ છે, એટલે લોકિંગ સિસ્ટમ આખી ડેવલપ કરેલી છે. આ તમને વાત કરી ડિફરન્ટ ટાઈપ્સ ઓફ કેપ્સ્યુલ અને એની લોકિંગ સિસ્ટમની. હવે છે ને મોડિફાઈડ રિલીઝ જે નવો કન્સેપ્ટ છે, સસ્ટેન રિલીઝ, કંટ્રોલ રિલીઝ, પેશન્ટને કોમ્પ્લાય કરવા માટે, રિડ્યુસિંગ ધી ડોઝિંગ ફ્રીક્વન્સી ટુ improve ધી પેશન્ટ compliance, to increase the bioavailability. These different types of novel drug delivery systems in different types of dosage forms are used. For the capsule, which technology are used for the modified release? Write down pot capsule technology. Pot. Pot capsule technology. Also, Aerosols technology. Third one is pulsin cap. PULSIN cap. And fourth one is inner cap technology. ખાલી નામ યાદ રાખવાના છે, બીજું કઈ ડિટેલમાં યાદ રાખવાનું નથી. Clear? Understood this chapter very well? We have seen gelatin, types of gelatin, origin of gelatin, gelatin boom strength, apart from gelatin which excipients are used. Then we have seen the capsule filling machines, capsule size table, we have seen the evaluation parameters, and we have seen recent trends. There is one line or one topic in the syllabus of this drug inspector exam, recent trends. So we recent trends in all, recent trends in all means all the dosage form, all the techniques they can cover. So you have to remember this cap technology. Pulsin cap છે, Aerosols છે, inner cap છે. These all technologies are for capsules, for modified release dosage forms, capsule dosage forms. Now moving to aerosol chapters. Aerosols. As the name suggests, aerosols are which type of preparation? Gaseous preparation. Gas is filled under pressure. So these are called pressurized dosage form containing one or more ingredients or medicaments with some propellants to emit the content from the containers. Just a minute. रामविलास जी मैं कॉल करता हूँ थोड़ी देर में, मैं एक लेक्चर ले रहा हूँ. हाँ. Aerosols are the pressurized dosage form containing gases as well as the active medicaments. Whenever we are pressing the container, they are emitting the contents. Emitting the contents means બહાર કાઢે છે content ને. તો mainly આ topical ડિલિવરી માટે યુઝ થાય છે એરોઝોલ્સ. શું છે? ટોપિકલ ડિલિવરી અને ડર્મેટોલોજીકલ પ્રિપરેશન્સ માટે, ફોર ધી ડર્મેટોલોજીકલ પ્રિપરેશન્સ. આ 2 ફેઝ સિસ્ટમ પણ હોઈ શકે અને 3 ફેઝ સિસ્ટમ પણ હોઈ શકે. એરોઝોલ સિસ્ટમ 2 ફેઝ સિસ્ટમમાં શું હોય?
ગેસ તો હોવાનો કમ્પલસરી, કેમ કે અંડર પ્રેશર ગેસ પર ભરીએ તો લિક્વિડ બની જાય છે, એ તમને ફિનોમિના ખબર છે. તો ગેસ અને લિક્વિડ એટલે બે ફેઝ થયા. પણ ગેસ, લિક્વિડ અને સોલિડ એડ કરવામાં આવે એટલે પહેલાં શું કરવામાં આવે? સસ્પેન્શન બનાવવામાં આવે. સસ્પેન્શન વી હેવ ઓલરેડી સ્ટડી કે એ સસ્પેન્શન બનાવીને અંડર પ્રેશર એ ભરવામાં આવે અને પ્રોપેલન્ટ યુઝ કરવામાં આવે ને 3 ફેઝિક સિસ્ટમ કહેવાય. તો એરોઝોલ તમે જોયું છે, તમે માર્કેટમાં સ્પ્રે જોયા હશે. એક ઓમ્નિજેલ સિપ્લાનો સ્પ્રે આવે છે, દુખાવા પેન કિલર તરીકે, કે જેમાં ડાયક્લોફિનેક, ડાઇથેલેમાઇન, લિન્સીડ ઓઇલ, મિથાઇલ સેલિસાઇલેટ એઝ વેલ એઝ મેન્થોલ, આ બધા ઇન્ગ્રેડિયન્ટ હોય છે. તો આ ઓમ્નિજેલ સ્પ્રે છે એ ટોપિકલ ડિલિવરી માટે છે, કે આપણે છે ને સ્કિન ઉપર સ્પ્રે કરીએ છીએ. તો ઓમ્નિજેલનું ફંક્શન શું છે? પેન કિલર તરીકે. તો એનું કન્ટેનરની વાત કરું આવું એરોઝોલ કન્ટેનર હોય. આ ટાઈપની બોટલ અવેલેબલ છે, જે એલ્યુમિનિયમ બોટલ છે. મેઇનલી શું છે? એલ્યુમિનિયમ બોટલ છે. તો આપણે આમાં છે ને એરોઝોલના પાર્ટ સમજવાના છે. પ્રોપેલન્ટ એટલા યુઝફુલ નથી એક્ઝામ માટે. So discussing about the parts. તો અહીંયા શું હોય? નાનું કાણું હોય, એને મિસ્ટ કહેવાય. મિસ્ટ. એના ઉપર કેપ હોય, એને પ્લંગર કેપ કહેવાય. અહીંયા પ્લાસ્ટિક ટ્યુબ હોય, આપણે જે નારિયેલ પાણી પીએ ને એ ટાઈપની પ્લાસ્ટિક ટ્યુબ હોય. તો પહેલી વાત આવી આ કન્ટેનર. This is called as a container, and container mainly એલ્યુમિનિયમ. પછી એસએસ ના પણ બનેલા હોય મેટલમાં. એલ્યુમિનિયમ એન્ડ એસએસ. એસએસ ના કન્ટેનર મેઇનલી ઇન્હેલેશન એરોઝોલ માટે યુઝ થાય. અને આ ક્રીમ અથવા તો ઓઇન્ટમેન્ટ suitable for the dosage form. તો અહીંયા છે ને, અહીંયા આ એસેમ્બલી બહુ અગત્યની વસ્તુ છે. ધીસ એસેમ્બલી અહીંયા છે ને મિસ્ટ દેખાતું હોય પણ અંદર વાલ્વ હોય. વાલ્વ હોય તો વાલ્વના કમ્પોનન્ટ શું છે? આ કમ્પોનન્ટ પૂછાય છે. એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ, વોટ ઇઝ ઇમ્પોર્ટન્ટ ઇન એરોઝોલ કેટેગરી? સો valve components. So write down
components of valve and its material of construction એ શેના બનેલા હોય છે? Ferrule or mounting cap. This is one type of component. Another is body, valve body. Third one is stem. Fourth one is gasket. દેખાય છે? દેખાય છે ને gasket. Fifth one is spring. And sixth one is deep tube. એટલે મેં તમને હમણાં ડ્રોઈંગ કરીને જે એસેમ્બલી સમજાવી ને, મિસ્ટ એટલે કાણું બહાર દેખાય, પછી આ જે પાર્ટ અંદર જે બોટલની ઉપર કન્ટેનરની ઉપર હોય ને એ એસેમ્બલીને આખો વાલ્વ કહેવાય અને વાલ્વની સાથે એક્ચ્યુએટર જોડાયેલું હોય એટલે પ્રોપર ડોઝિંગ બહાર આવે. તો આની વાત કરું છું, આ શેનું બનેલું હોય છે? તો મિસ્ટ ઉપર એક કેપ હોય વાલ્વની બાજુમાં, એટલે એને ફેરુલ અથવા તો માઉન્ટિંગ કેપ કહેવાય. એ શેની બનેલી હોય છે? તો લખી નાખો, એલ્યુમિનિયમ અથવા તો બ્રાસ. This composition is very important. Body, nylon. Stem, nylon. Gasket. Gasket એક રબર કહેવાય. એ શેનું બનેલું હોય? તો બુના એન અને નિયોપ્રીન રબર, આ બે મટીરિયલનું બનેલું હોય, મટીરિયલ ઓફ કન્સ્ટ્રક્શન. સ્પ્રિંગ મેડ અપ ઓફ સ્ટેનલેસ સ્ટીલ and deep tube is made up of polypropylene and polyethylene. And polyethylene. Understood? So we have seen the valve components: ferrule, mounting cap, body, stem, gasket, spring and deep tube. And different types of material of constructions: ferrule and mounting cap made up of aluminum, brass, body, nylon. Also delrin. Delrin is one type of material, rubber material. Stem, nylon, gasket, buna and neoprene. This is important. આ IMP છે. ગાસ્કેટ શેનું બનેલું હોય અને ડીપ ટ્યુબ શેની બનેલી હોય, આ પણ IMP છે. નાઉ આ વાલ્વનું પોર્શન પતી ગયો. એક્ચ્યુએટર. Actuators. Actuators are supporting to valve for easy opening and closing. Easy opening and closing as a supporting role. Deliver product. In desired form. In desired form. Understood? So actuator function બે છે. For easy opening and closing of the valve and also to deliver the product in desired form. તો કઈ ટાઈપના actuator available છે? તો spray actuator and foam actuator.
સ્પ્રે એટલે આપણે ડીઓ જે કરીએ છીએ ને એમાંથી જે મિસ્ટ બહાર આવે છે એ ફોર્મ, એટલે જે ફોર્મિંગ ફેસવોશ જોયા છે તમે, એ ટાઈપનું લાધર બને. પેલી લાધર શેવિંગ સ્કીમ આવતી હોય છે જિલેટની ફોર્મિંગ, તો એ એરોઝોલ છે. અને એમાં છે ને ફોર્મ ટાઈપ ઓફ એક્ચ્યુએટર મૂકેલું હોય એટલે ફોર્મ થઈને બહાર આવે. તો ડિઝાયર્ડ ફોર્મમાં પ્રોડક્ટ આવી કહેવાય ને, જે એક્ચ્યુએટરનું ફંક્શન છે. નાઉ ઇવેલ્યુએશન પાર્ટ. હવે આ બધી પ્રિપરેશન છે ને પ્રોપેલન્ટ બેઝ છે, એટલે આમાં ટેક કેર કરવું પડે ફાયરનું, રાઈટ. ફાયરની કોન્ટેક્ટમાં આવે ને તો સળગી જાય. ઘણીવાર બર્થડેમાં સેલિબ્રેશનમાં સ્પ્રે લાવતા હોય છે ફોર્મમાં, અને ઘણી બધી વાર એક્સિડન્ટ પણ થયેલા છે. તમને ખ્યાલ હશે કે શું થાય કે પેલી મીણબત્તી સળગાઈ હોય બર્થડે માટે અને સ્પ્રે છાંટે એટલે બ્લાસ્ટ થતો હોય છે. તો વાય? બીકોઝ ધીઝ આર ધી ક્લોરોફ્લોરોકાર્બન્સ and they are propellants. If they are coming into the fire context, they are flaming. તો ફ્લેમ પ્રોજેક્શન ટેકનિક છે અહીંયા ઇવેલ્યુએશન માટેની. ફર્સ્ટ ફ્લેમ પ્રોજેક્શન ટેકનિક. તો એ શેનું ઇવેલ્યુએશન કરે છે? એરોઝોલની ફ્લેમેબિલિટીનું. એટલે આ કન્ટેનર હોય ને એરોઝોલનું, એના સપોઝ આ ફ્લેમ છે, આ ફ્લેમ છે, એમાં 4 સેકન્ડ સુધી સ્પ્રે કરવામાં આવે અને કેટલી ફ્લેમ બને છે એ જોવામાં આવે. એને ફ્લેમ પ્રોજેક્શન કહેવાય. ટાઈમ યાદ રાખવાનો છે અહીંયા, 4 સેકન્ડ સ્પ્રેઇંગ ઇનટુ ધ ફ્લેમ. Second evaluation parameter is flash point determination. Flash point determination is done by one apparatus, tag open cup apparatus. Important. Tag open cup apparatus, it is used for flash point determination. પ્રોપેલન્ટ માટેની આઈડેન્ટિફિકેશન માટે શું યુઝ થાય? આ પ્રોપેલન્ટ માટે ગેસ ક્રોમેટોગ્રાફી અને આઈઆર. પ્રોપેલન્ટનું ઇવેલ્યુએશન માટે ગેસ chromatography and infrared spectroscopy IR. Particle size determination in aerosol measured by cascade impactor. Important. And light scatter decay. Particle size measure. તો શું જોયું આપણે? ફ્લેમેબિલિટી, ફ્લેમ પ્રોજેક્શન્સ, ફ્લેશ પોઈન્ટ, ટેગ ઓપન કપ એપરેટસ, ફ્લેશ પોઈન્ટ ડિટર્મિનેશન, પાર્ટિકલ સાઇઝ, કેસ્કેડ ઇમ્પેક્ટર એન્ડ લાઇટ સ્કેટર ડીકે. This is important. Particle size in aerosol is measured by 2 techniques, cascade and light scatter. અને ફોર્મ જે બને છે એ ફોર્મની વિસ્કોસિટી અને સ્ટેબિલિટી માટે રોટેશનલ વિસ્કોમીટર. It is done by rotational viscometer. So we have finished
all the dosage form in Shutix category. And recalling from first to last is aerosol. We have finished. And whatever we have finished, it is very important for exam. We have prepared some MCQ with explanation for these all chapters. એટલે MCQ પણ કવર થાય છે, એનો explanation part પણ કવર થાય છે, and separate material for this type of chapters will be given either by tomorrow or the day after tomorrow. And we can conduct this exam in the weekend maybe, if you wish, because it will be good mental relaxation, good preparation for the development of good confidence. So you need 2 to 3 days for the preparations. What's your name? Sachin Bhai Patel. Are you working right now? You are fully doing this preparation. So you have prepared for this DYSO recently? Yeah. So where are you basically from? Veerpur. Ahmedabad. So from which college you have done? Rampura College. Okay, so you are focusing mainly on these competitive exams, and DYSO is good. So you have a good GS grip, but for this technical you have to recall all the subjects you have been already study in your graduate. But for the recall and for remembering specific points, this coaching is very important. And evaluation, જેમ આપણે પ્રોડક્ટ બનાવ્યા પછી ઇવેલ્યુએશન કરીએ ને, એમ આપણું પણ ફોર્મ્યુલેશન થયા પછી એનું ઇવેલ્યુએશન થવું જોઈએ. તો આ જે ટ્રેન્ડ્સ છે ને, રિસેન્ટ ટ્રેન્ડ્સ એનડીડીએસમાં, એ અત્યારે કવર નહીં કરીશ હું. જ્યારે આઈસીએચ છે, એમસીસી છે, ટીજીએ છે, યુએસએફડીએ છે, આ બધી ગાઈડલાઇન જ્યારે સ્ટડી કરાવીશ ને, આફ્ટર ફાર્માસ્યુટિકલ જ્યુરિસ્પ્રુડન્સ એક્ટ લીધા પછી, ત્યારે આ હું તમને ડિફરન્ટ વેમાં એનડીડીએસ પાર્ટ કવર કરીશ. એટલે અત્યારે કવર નથી કરતા. અને એનું ઇવેલ્યુએશન આપણે ફાર્માસ્યુટિકલ જ્યુરિસ્પ્રુડન્સ સાથે લઈ લઈશું. આપણે હવે એવી ઈચ્છા ખરી કે નેક્સ્ટ જે લેક્ચર હોય એ ફાર્માકોલોજી સ્ટાર્ટ થાય. સો વી કેન કવર ફાર્માકોલોજી ઓલ્સો. So mainly we will cover this pharmacodynamic kinetic introduction of pharmacology part. Then we will cover autonomic nervous system. We will cover central nervous system. Then we will cover endocrine, gastrointestinal tract drugs, etc., anti-diabetic. We will cover CVS, cardiovascular system. Then we will go for chemotherapy. Chemotherapy part and this CNS part and some part of cardiovascular system is very important. We will cover this pharmacology together with medicinal chemistry, as I have already told in many lectures. So both subjects will go together and we will finish these two subjects very well. વચ્ચે વચ્ચે બ્રેક લઈને આપણે ફાર્માસ્યુટિકલ જ્યુરિસ્પ્રુડન્સ ઉપર ફોકસ કરશું. તો એ જે એક્ટ છે, લાઈક ડ્રગ એન્ડ કોસ્મેટિક એક્ટ, ઇટ ઇઝ ધ હાર્ટ ઓફ અવર રેગ્યુલેટરી સિસ્ટમ. ડ્રગ એન્ડ મેજિક રેમેડી એક્ટ, ડ્રગ્સ પ્રાઇસ કંટ્રોલ ઓર્ડર 2013, Narcotic Drugs and Psychotropic Substance Act, Poison Act, કોટપા ટોબેકો કંટ્રોલ એક્ટ જે કહેવાય છે, એ આ બધા એક્ટ જે છે ને એન્ફોર્સમેન્ટ એક્ટિવિટીમાં છે ડ્રગ ઇન્સ્પેક્ટરની. વી આર નોટિફાઈડ અંડર ટોબેકો કંટ્રોલ એક્ટ ઓલ્સો, બટ વી આર નોટ ટેકિંગ એની એક્શન્સ ટુવર્ડ્સ ધી ટોબેકો કન્ઝ્યુમિંગ પીપલ. But food wing, our food wing is doing some cases. So we are notified under this act. Also drugs price control order,
Also this Drug and Magic Remedy Act, NDPS, some medicinal preparations are controlled substance under NDPS Act, and we are giving licenses to the products which are manufactured by the manufacturer, and we are controlling, even we are controlling the sale part after distribution of this controlled substance, like codeine, ketamine, anesthesia માં use થાય છે. Also benzodiazepine category drugs like alprazolam, triazolam, diazepam, oxazepam, clonazepam, and several these mood enhancer drugs are also used in combination with benzodiazepines like escitalopram and all. So why these acts are important? Because after being selected, it will be in your day-to-day practice. This theoretical part will not be in day-to-day practice, but enforcement activity will be in day-to-day practice. So to become a perfect officer, you should have a knowledge of act. You should sharpen the act. Then and then you can control the market activities. So we will study these penal provisions also. કે તમે કોઈ વ્યક્તિનું ત્યાં ગયા, એની ડિસ્ક્રિપન્સીસ ચેક કરી, એના કોન્ટ્રાવેન્શન્સ તમને જોવા મળ્યા according to rules and act of the enforcement which are available to our job. એટલે મેજિક રેમેડી એક્ટમાં કયા એન્ફોર્સમેન્ટ છે, કયા રૂલ્સ છે, તો એને તમે ટાંકીને આવ્યા તો તમે એને એક્શન લેવા માટે મજબૂર આપણે કરવાનો છે કે આપણે એની સામે એક્શન લઈએ. તો એક્શન માટે તો પેનલ્ટી પ્રોવિઝન હોવા જોઈએ ને, એના વગર તો આપણે કશું ના કરી શકીએ. તો પેનલ્ટી પ્રોવિઝન પણ આપણે સ્ટડી કરવાના છે કે કોઈ પણ વસ્તુ પકડી તો એના માટે શું લાઇસન્સનું સસ્પેન્શનની જોગવાઈ છે, કેન્સલેશનની જોગવાઈ છે, કે એની સામે પ્રોઝિક્યુશનની જોગવાઈ છે. ઘણી એડલ્ટરેટેડ અને સ્પુરિયસ ડ્રગ હોય તો એના પેનલ પ્રોવિઝન બહુ ટાઈટ છે, 10 વર્ષની સજાના ગુના છે. લાઈક એનડીપીએસમાં જુઓ તો જન્મટીપની સજા છે અને લાખો રૂપિયાનો દંડ છે, પ્રોપર્ટી સીઝ કરી લે ગવર્મેન્ટ ડિપાર્ટમેન્ટ. આ બધા પેનલ્ટી પ્રોવિઝન્સ છે. સો we will study some schedule part, also forms available for licensing and renewal, and penalty provision mainly in act part, rules part. એના સિવાય તમને પણ કોઈ ડિફિકલ્ટી અત્યારે હોય, રીડ કરતા હશો તમે ડેલી 2 to 3 years, તો તમને કોઈ પણ ડિફિકલ્ટી હોય તો એની ટાઈમ, yesterday I put one message in WhatsApp group regarding if you are facing any difficulty anytime you can tell me. We will discuss the matter very well to justify you. અને બીજું કે તમે સાયલેન્ટ પ્રિપરેશન ના કરો, તમે થોડા ટોકેટિવ બનો, કંઈક પૂછો તો તમને વધારે ખ્યાલ આવશે. અને બીજું કે બુક્સ લઈને ના બેસતા, બુક્સ લઈને ના બેસતા, નહીં તો તમે ગાંડા થઈ જશો. હું જે લોકો ઓનલાઈન લેક્ચર્સ ભરી રહ્યા છે એમને પણ કહું કે બુક્સનું તમે બ્રેન સ્ટોર્મિંગ કરશો એટલે તમે થોડો ગોખવાનો ટ્રાય કરશો બુકને. હા, એટલે પછી કોઈ મિનિંગ નથી. એટલે ફોકસ ઓન ધી મટીરિયલ પાર્ટ એઝ વેલ એઝ થિયોરિટિકલ પાર્ટ વોટ એવર ડિસ્કસ હિયર, અને એને યાદ રાખવાનો પ્રયત્ન કરો. આપણે છે ને સ્ટુડન્ટ બની જવાનું છે, ભલે વી આર વર્કિંગ એમ્પ્લોયી, we are employee but we have to be student for this exam. અને એ રીતે તમારા બ્રેનને કેળવવાનું છે, રિકોલ પ્લાન બનાવવાના છે. રિકોલ પ્લાન જેમ કોઈ પ્રોડક્ટ બનાવીને ફેલ થઈ હોય ને ત્યારે પાછી ખેંચવા માટે અને પોતાની પ્રીમાઇસીસ સુધી લાવવા માટે કંપની રિકોલ પ્લાન બનાવે. તો આપણે જતું રહ્યું છે એ એટલે આપણે એ તો એ પ્રેક્ટિકલ વે છે, પણ આપણે આપણા રિકોલ પ્લાન બનાવવાના છે. રિકોલ પ્લાન એટલે આપણું જે ભૂલાઈ ગયું છે અંડર ગ્રેજ્યુએટ લેવલનું કે શું કહેવાય કે માસ્ટર લેવલનું, તો એ બધું આપણે છે ને રિકોલ કરીને તમારે એક્ઝામ પૂરતું ફોકસ કરવાનું છે.
ઇટ વિલ બી ટોટલી ડિફરન્ટ. થિયોરિટિકલી મેચિંગ નહીં થાય. આમાં છે ને તમારી લોજિક પેટર્ન અગત્યની વસ્તુ છે. લોજિકલી ક્વેશ્ચન હશે તમારા, અને લોજિકલી હશે ને તો તમને છે ને હું જે રીતે લોજિકલી ભણાવી રહ્યો છું ને એ જ રીતે તમારે લોજિકલી યાદ રાખવાનું છે. ડિટેલમાં જવાનું જ નથી. તમને ત્યાં હિન્ટ મળવી જોઈએ કે આવું મેં વાંચ્યું હતું કોઈ જગ્યાએ કે ક્લાસરૂમમાં સ્ટડી કર્યું હતું એ ટાઈપનું જ આવું મને અહીંયા રિફ્લેક્ટ થાય છે આ પેપરમાં, તો મારે આ ક્વેશ્ચનને કઈ રીતે એટેન્ડ કરવો. બહુ કન્ફ્યુઝ પણ નહીં થવાનું. કોન્ફિડન્સ લેવલ ડેવલપ કરવાનું છે, હાઈ રાખવાનું છે. તમારું કોન્ફિડન્સ લેવલ જેટલું પણ ડેવલપ હશે એટલો જ તમે સ્ટ્રોંગ બનશો ક્વેશ્ચન એટેન્ડ કરવામાં. અને પહેલી નજરે તમારા મગજમાં જે ક્લિક થાય એને જ એટેન્ડ કરી દો, પછી કન્ફ્યુઝ ના થાઓ. તમને એમ થયું કે આ જ જવાબ છે તો પછી તમે કન્ફ્યુઝ ના થતા. તમારો વિલ પાવર ત્યાં તમારે શો કરવાનો છે એક્ઝામમાં. ભલે તમને બધું જ આવડતું હશે પણ તમારું કોન્ફિડન્સ લેવલ અને વિલ પાવર ત્યાં નહીં બતાવો તો તમને રિસ્ક હશે, એક્ઝામમાં નાપાસ થવાનું રિસ્ક હશે. અને તમારે ક્વોલિફાય કરવાની છે. તમારો એ મોટો છે કે ક્વોલિફાય કરીએ, બરાબર. અને નેક્સ્ટ યર સુધીમાં રિક્રુટમેન્ટ પણ થઈ જશે, શ્યોરલી થઈ જશે. તો આ ટાઈમે તો તમે તમારે કઈ અલગ સિચ્યુએશન હશે. સો પ્રિપેર હાર્ડ. અને મને લાગે છે કોમ્પિટિશન ઓછી છે. જીટીયુનો એક સેમિનાર હું કન્ડક્ટ કરી રહ્યો છું, તમને લિંક ગ્રુપમાં પોસ્ટ થઈ હશે, જોઈ હશે. એ પણ એટેન્ડ કરજો. એ 21 ઓક્ટોબરે રાખેલો છે, રાઈટ? 21 ઓક્ટોબરે છે ને કે 23 છે? 21 છે લગભગ. મને લિંક આવી છે, હું એટેન્ડ કરવાનો છું એઝ અ સ્પીકર. અને એમાં પણ આ જ બધી ટોક્સ હશે, કોઈ નોવેલ ટોક્સ નહીં હોય. પણ એ બીજા પણ મારા બે કલીગ હતા એ જે છે ડિપાર્ટમેન્ટના, એ પણ તમને થોડું ઘણું સમજાવશે. આ બધું અમે એટલા માટે કરી રહ્યા છીએ કે તમને એક્ઝામ માટે પ્રિપેર કરી શકીએ અને સારા કેન્ડિડેટ્સ આવી શકે, એટલા માટે. બીજું કંઈ પૂછવું છે? એની ક્વેશ્ચન મેહુલભાઈ? હા હા, તમારે ગમે તે ટેકનિક જુઓ. મગજનું ઘસવાનું તમારે છે, તમને જે રીતે યાદ રહે એ રીતે. હા, તો લઈ જવાનો. સીધે સીધું યાદ રહી જતું હોય તો સીધે સીધું, બાકી તમારી મેનરમાં યાદ રાખવાનું. તમને તો ત્યાં એટેન્ડ પરફેક્ટલી થવું જોઈએ, આ તમારો ગોલ હોવો જોઈએ. તો આપણે ઘણા બધા ચેપ્ટર્સ ફિનિશ કરી દીધા અહીંયા. એ જ રીતે કોલોજી પાર્ટ, મેડિસિનલ કેમિસ્ટ્રી પાર્ટ કવર થશે. આપણે કોગ્નોસી છેલ્લે લઈશું. હું પ્લાન જ એ રીતે કરું છું કે તમને મજા આવે, તમને બોર પણ ના થવાય. તમને 3 કલાક બેસો ને તો એ બોર નહીં થાવ. કોગ્નોસી છેલ્લે. હા, માઇક્રો ડૉક્ટર નિરલ લે છે ને, એ પણ ફૂડ વિંગમાં જ છે. હો, એફડીસીએમાં જ છે, ફૂડ વિંગમાં જ છે. તો એમના લેક્ચર હજી બાકી હશે, એમને કીધું હશે કંઈ. તો આપણે એ વચ્ચે મીન ટાઈમ ગોઠવી નાખીએ એટલે તમારે કવર થતું રહે. અને એનું મટીરિયલ પણ તમને પ્રોવાઈડ કરી દઈએ કે તમને એટલું વાંચતા રહો. અને રિવિઝન છે ને 2 મહિનાની અંદર 3 થી 4 વાર તો થવું જ જોઈએ મિનિમમ. અને છેલ્લું એક્ઝામ ટાઈમે એ રીતે જ પ્લાન આઉટ કરો. તો આપણે છે ને ગ્રુપમાં મેસેજ આવી જશે કે એક્ઝામનો ટાઈમ શું છે. હા, કરું. એ તમારે થઈ જશે. આ એક્ઝામ જ એટલે જ લેટ રાખી છે ને. હોમવર્કમાં એ ટોપિક કવર કરવાના છે અને એનું તમને આપું ને વાંચવા. એમને તમે પછી એમ કહેશો કે આ સોર્સ ક્યાંથી વાંચવાનો, તમે બુકો લઈને બેસશો. મારે એવું નથી કરાવવું. ના હોય ને, બુક ના હોય. હા, એટલે પ્રોપર પ્લાનિંગથી ચાલું છું. તમને કોઈ હાર્શ મેનરમાં પ્રિપરેશન નહીં કરાવું. તેમ છતાં પૂરું થઈ જશે એ મારી ગેરંટી છે. અને સાથે સાથે તમને જે કંઈ પણ ડિફિકલ્ટી હોય તો મને એની ટાઈમ પૂછી શકો, ગ્રુપમાં જ પૂછજો. એટલે બીજા પણ એમ જાણે ને, બીજા પણ સમજે. અને કદાચ હું ટાઈપ નહીં કરું તો વોઇસ મેસેજ મોકલી દઈશ એમાં પણ તમને રિપ્લાય આપીશ.
હા પતી જશે. હા પતી જશે. રજાઓ ગમે તે હોય આપણે પ્લાન કરશું બરાબર, અને એનું શેડ્યુલ બનાવી રહ્યા છે, એ આપી દેશે. કેમ કે ડેમો લેક્ચર હમણાં જ પત્યા ને, હવે કેન્ડિડેટનો ઇન્ટરેસ્ટ જોવો પડે ને. ડેમો લેક્ચર તો બધા ઘણા બધા એટેન્ડ કરતા હોય, પણ જે રિયલ કેન્ડિડેટ્સ છે કે જે સ્ટાન્ડર્ડ પ્રિપરેશન કરવા માગે છે એ બધા ખબર પડી જાય કે આ લોકો જ હવે સ્ટાન્ડર્ડ પ્રિપરેશન કરવાના છે. બાકી ઘણા બધા લેક્ચર્સ એટેન્ડ કરતા હોય, ઘણા બધા લોકો ક્લાસીસ પણ જાય, પણ ફોકસવાળો વ્યક્તિ હોય ને એ આગળ આવી શકે. એટલે ફોકસ રાખવાનું, ક્લાસીસ કરો, લેક્ચર્સ એટેન્ડ કરો, ઓફલાઈન કે ઓનલાઈન, એક્ઝામ આપો, પણ તમારું ફોકસ ડેવિએટ થયું અને કરવા ખાતર કર્યું તો તમે પાસ નહીં થાઓ. ફોકસથી કરો જે પણ કરો એ. હા, મેડિટેશનના જે ફેઝિસ છે હું તમને કહીશ કઈ રીતે તમારે મેડિટેશન કરીને સ્ટ્રોંગ બનાવવું તમારા બ્રેનને, એ વખતે કેળવવું, એ પણ ટેકનિક્સનું એક લેક્ચર ગોઠવીશું. જી ના જ જોવાય, આપણે આપણું જ કર્યા કરવાનું. અને કેવું છે 180 મિનિટ સાચવી લેવાની, 180 મિનિટ્સ છે ને એક જ આવે, પછી પાછળનું ટેકનિકલ ચાલુ થાય. એક આખો બંચ જ હોય પેપરનો. અને ઇંગ્લિશ ગુજરાતી બંને રાખે છે ને હવે? ઇંગ્લિશમાં આવે છે કન્વર્ઝન જીએસનું? નથી આવતું? ઓકે, હવે એ લોકો નક્કી કરે કઈ રીતે કરવું. હા, બંને લેંગ્વેજમાં આવે છે. એટલે તમારે એકચ્યુઅલી જીકેમાં તો ઇંગ્લિશ નહીં કરવાનું, ગુજરાતીમાં જ જોવાનું. અને પહેલામાં મેનલી જોવાનું આપણા ટેકનિકલમાં, એ તો ઇંગ્લિશ જ પૂછે, ગુજરાતીમાં તો ખબર જ ના પડે. ચલો, થેન્ક યુ. હા.